આજે લઈ રહ્યા છે આપણે ધોરણ 9 વિષય છે આપણો ગણિત અને પ્રકરણ 2 ચાલી રહી છે બરાબર ને બહુપદીઓ એમાં તમને ધ્યાન હોય તો આપણે સરીસ શીખી રહ્યા છે ભાગાકાર ઓકે એટલે કે આપણે સર જે ચાલી રહી છે તેની આપણે વાત કરીએ તો ભાગાકારમાં રીત લઈએ છે આજે રીત શરૂ કરતા પહેલા પરીક્ષાના સ્ટેપ યાદ કરી લઈએ ભાગાકાર ગુણાકાર ચિહ્ન બદલવાના છે સરવાળો અથવા તો બાદબાકી ભા ગુ ચી સ બા એટલે ભાગાકાર ગુણાકાર ચિહ્ન બદલો સરવાળો અને બાદબાકી બરાબર પહેલો સ્ટેપ શું આવે છે રકમ ચડતા ક્રમમાં ઉતરતા ક્રમમાં આવેલી છે 3 2 1 0 ઓકે સ્ટેપ નંબર 2 શોધો આપણે સૌપ્રથમ શું કરીશું પ્રથમ પદનો ભાગાકાર પ્રથમ પદ વડે તો x ની 3 ઘાત તો x ગુણ્યા x ગુણ્યા x અને બહારનો પ્રથમ પદ કયો છે x ઓકે ક્લિયર કરીએ x ભાગ્યા x કરીએ તો આપણને આન્સર શું મળી ગયો છે x ની 2 ઘાત એને આપણે ક્યાં મૂકીશું ઉપર એટલે ભાગાકાર પૂરો ત્યાર પછી આપણે શું કરવાનું રહેશે ગુણાકાર ઓકે તો x અને x નો વર્ગ એટલે x ની 3 ઘાત અહીંયા માઇનસ છે અહીંયા પ્લસ છે અહીંયા શું આવશે માઇનસ ચિહ્નનું ધ્યાન છે ને એક તૃતીયાંશ અને x એટલે એક તૃતીયાંશ શું થઈ જશે x નો વર્ગ એટલે ભાગાકાર પૂરા ગુણાકાર પૂરા હવે શું બદલવાના રહેશે આપણે ચિહ્ન પ્લસ છે તો માઇનસ ઓકે એટલે આ પર કેન્સલ અહીંયા માઇનસ છે તો શું થશે પ્લસ એટલે અહીંયા પણ વત્તા અને અહીંયા પણ વત્તા તો જવાબ આપણે શું કરવાના રહેશે વત્તા હવે અહીંયા જરા ધ્યાન આપજો બરાબર છે કે શું આપણે કરવાનું છે તે તો આપણે ધ્યાન રાખીશું ધ્યાન રાખજો વત્તા વત્તા તો આપણે કરવાના શું છે વત્તા પણ કહેવાનો મતલબ અહીંયા x નો વર્ગ અહીંયા x નો વર્ગ તો અહીંયા શું આવશે x નો વર્ગ જ આવશે પણ જે પ્રક્રિયા છે તે અહીંયા છે 3 વત્તા 1 તૃતીયાંશ એટલે ધ્યાન રાખજો 2 4 6 અને 6 વત્તા 1 કરીશું એટલે આપણને આન્સર 7 અને છેદ જે 2 છે તે એટલે 7 ક્યાં કહેવા પર પડી 2 4 6 ને 1 7 બરાબર સરવાળો કરવાનો તો સરવાળા અને જે બાદબાકી કરવાનો તો બાદબાકી અને 2 ના એટલે આપણને આન્સર શું મળશે 7 ના છેદ માં 2 x નો વર્ગ ઉપરથી ઉતારીશું 3x અને ઉપરથી રહેશે 1 એટલે ભાગાકાર જ છે પણ થોડી કન્ફ્યુઝન થાય એવી રીત છે અલસા બરાબર હવે ધ્યાન ચાલો એટલે ભાગાકાર ગુણાકાર ચિહ્ન સરવાળો બાદબાકી ફરીથી પુનરાવર્તન કરીએ તો અહીંયા આપણને શું મળશે 7 ગુણ્યા x ગુણ્યા x છેદમાં કેટલા છે 2 અને ભાગ્યા એને કેટલા વડે ભાગાકાર કરવાનો છે x વડે પ્રથમ પદનો ભાગાકાર પ્રથમ પદ વડે તો x x ગયા તો આપણને શું મળે છે 7 તૃતીયાંશ x એટલે અહીં આપણે લખીશું 7 તૃતીયાંશ x એટલે ભાગાકાર પૂરો હવે શું પ્રથમ આપણે કરવાનો રહેશે ગુણાકાર ગુણાકાર કરતી કડીએ ધ્યાન રાખજો બરાબર છે ફરી x અને x એટલે x નો શું થઈ જશે વર્ગ એટલે આપણે જે ભાગાકાર કર્યો એમાં આન્સર આપણને શું મળે છે 7 ના છેદમાં 2 અને ત્યાર પછી શું મળે છે x ભાગાકાર હવે આપણે શું કરીશું ગુણાકાર હવે ગુણાકાર કરતી કરીએ ધ્યાન રાખીશું ફરીથી x અને x એટલે x ની શું થઈ જશે 2 ઘાત અને આગળ કેટલા આવશે 7 તૃતીયાંશ x ક્લિયર હવે અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે તો અહીંયા નિશાન નિશાની આવશે માઇનસ હવે ધ્યાન રાખજો કે અહીંયા કેટલા છે 1 તૃતીયાંશ માઇનસ 1 તૃતીયાંશ કેટલા છે માઇનસ 1 તૃતીયાંશ અને અહીંયા વત્તા શું કરવાના રહેશે આપણે 7 તૃતીયાંશ ક્લિયર ઓકે તો આ 2 2 2 કરીશું તો કેટલા થઈ જશે 4 અને 7 1 7 એટલે અહીંનો જે આપણો પ્રથમ પદ છે એ આપણને આન્સર કેટલો મળશે માઇનસ અને પ્લસ એટલે શું થઈ જશે માઇનસ બરાબર વિષમ છે રીતે ગુણાકાર કરીએ તો 2 2 શું થઈ જશે 4 અને 7 1 7 એટલે આ પદમાં સમજો ફરી બરાબર કે આપણે 2 2 કરીશું તો કેટલા થઈ જશે આપણા 7 સોરી કેટલા થઈ જશે 4 અને 7 1 1 કરીશું તો આપણને કેટલા મળી જશે 7 અને પેલા જે x મળશે તે ફરીથી x અને 7 તૃતીયાંશ x એટલે 7 તૃતીયાંશ x ની 2 ઘાત માઇનસ અને પ્લસ તો અહીંયા શું આવશે માઇનસ ત્યાર પછી 2 2 કરીશું તો કેટલા થઈ જશે 4
અને 7 એકો કરીશું તો કેટલા મળી જશે 7 અને એની સાથેના x છે 3 ક્લિયર થયું બરાબર આટલું ધ્યાન રાખવાનું રહેશે ફરીથી 2 2 4 અને 7 એકો 7 અને જે x ના છે x ક્લિયર ભાગાકાર કર્યા ગુણાકાર કર્યા હવે આપણે શું બદલવાના રહેશે ચિહ્ન માઈનસ છે તો પ્લસ એટલે આ પદ કેન્સલ થયો ઓકે અહીંયા માઈનસ છે તો શું થઈ જશે પ્લસ એટલે અહીંયા પણ વત્તા અને અહીંયા પણ વત્તા એટલે આ લોકોનો શું થશે વત્તા તો અહીંયા ધ્યાન રાખજો કે પાછી શું છે લસાઅની પ્રક્રિયા એટલે 4 તારી 12 વત્તા ને વત્તા એટલે અહીંયા શું થશે વત્તા એટલે 4 તારી 12 12 ની અંદર 7 વત્તા કરો બરાબર તો 13 14 15 16 17 18 ને 19 એટલે અહીંયા શું આવશે 19 ના છેદમાં કેટલા થઈ જશે 4 અને જે x છે તે ફરીથી 4 તાલી 12 12 ની અંદર 7 વત્તા કરે તો 19 છેદમાં કેટલા રહેશે 4 અને ઉપર શું થયા 1 ઓકે ભાગાકાર કરો ગુણાકાર કરો ચિહ્ન બદલેલા સરવાળો ને બાદબાકી ફરીથી પાછો શું રહેશે તો આપણને જે આન્સર મળે છે તે આવો મળશે 19 ગુણ્યા x છેદમાં કેટલા છે 4 અને પ્રથમ પદ કયો છે x x x ગયા એટલે આપણને આન્સર કેટલો મળે છે 19 ના છેદમાં 4 એટલે અહીંયા કેટલા મળે છે 19 ના છેદમાં 4 એટલે ભાગાકાર પૂરો હવે આપણે શું કરવાનું રહેશે ગુણાકાર તો x અને 19 ના છેદમાં 4 એટલે શું આવ્યા 19 ના 4 નો 19 ના છેદમાં 4 અને બીજા કેટલા છે x હવે અહીંયા ચેક કરો માઈનસ અને અહીંયા પ્લસ બરાબર તો એના આધારે આપણે આગળ અહીંયા મૂકીશું તો શું આવશે માઈનસ ઓકે હવે આપણે કરીએ તો આપણે થઈ જશે 19 એકુ 19 અને 4 દુ કરીશું તો કેટલા થઈ જશે 8 ફરીથી સમજો આન્સર શું આવ્યો છે 19 ના છેદમાં 4 અને x તો જવાબ આવશે આપણો 19 ના છેદમાં 4 x અહીંયા ઓછા છે અહીંયા વત્તા છે એટલે અહીંયા શું આવશે ઓછા ઓકે 19 એકુ તો કેટલા થઈ જશે 19 અને 2 6 કરીશું તો કેટલા આવી જશે 8 ઓકે ભાગાકાર કરો ગુણાકાર કરો હવે આપણે શું કરીશું ચિહ્ન બદલીએ પ્લસ છે તો માઈનસ એટલે આ પદ તો આપણો કેન્સલ થઈ જશે અહીંયા માઈનસ છે તો શું થઈ જશે પ્લસ એટલે અહીંયા વત્તા તો નીચે પણ એનો શું કરવામાં આવશે વત્તા ઓકે તો 8 એકુ કેટલા થઈ જશે 8 અને 19 ની અંદર 8 ઉમેરો તો 20 21 22 23 24 25 26 અને 27 એટલે કઈ નથી કરવાનું એટલે 8 જે છે 8 એકુ 8 19 ની અંદર 8 ઉમેરી દેવાના એટલે આપણને શેષ અરે સોરી છેલ્લો જે આન્સર આપણને મળે છે એ કેટલો મળી જશે શેષ કેટલો મળી જશે 27 ના છેદમાં 8 તમારે આ યાદ રાખવાનું છે ભાગાકાર ગુણાકાર ચિહ્ન સરવાળોને બાદબાકી અને પરીક્ષામાં આ રીત ફરજિયાતપણે તમને પૂછવામાં આવે છે છે કઈ નહીં ખાલી ગુણાકાર કરતી કરીએ અને ભાગાકાર કરતી કરીએ અને ગુણાકાર કરતી કરીએ ધ્યાન રાખીશું રીત કહું છું અઘરી નથી પણ રીત થોડી કન્ફ્યુઝન વાળી છે ઓકે તેને એક કામ કરો મારી સાથે લખી લો બરાબર માનું છું ત્યાં સુધી આવડી ગયો હશે આટલું પૂરું કરો ત્યાર પછી બીજી બે રીત પણ જોઈએ છે જે આવી જ છે પણ થોડી કન્ફ્યુઝન વાળી છે ઓકે લખી લો ચાલો અહીંયા પણ આપણે જોઈએ છે કે ભાગાકારની રીત બરાબર છે પહેલો સ્ટેપ શું હોવો જોઈએ ઉતરતો ક્રમ અથવા ચડતો ક્રમ 3 2 1 0 એ જ રકમ છે ઓકે પણ 12 નો પદ બદલાઈ ગયો જે આપણને શું મળે છે x y y એટલે y આવે તો દરેક દાખલા છોડીને આવે છે વધારે પડતા મોસ્ટ ઓફ સ્ટુડન્ટ દાખલા છોડી દે છે ગભરાવાની જરૂર નથી શું છે આપણો સ્ટેપ ભાગાકાર ગુણાકાર ચિહ્ન સરવાળો અને બાદબાકી ઓકે પ્રથમ પદ છે x ની 3 ઘાત એટલે આપણે અહીંયા લખી x / x / x બરાબર અને અહીંયા શું છે આપણો x ક્લિયર તો x x ગયા તો આપણને કેટલી ઘાત મળી જાય છે x ની ઘાત એને આપણે ક્યાં મૂકીશું ઉપર ભાગાકાર કરો હવે આપણે કરવાના રહેશે શું કરવાનું રહેશે આપણે ગુણાકાર x અને x તો x ની કેટલી ઘાત થઈ ગઈ છે 3 બરાબર વત્તા અને વત્તા એટલે અહીંયા ચિહ્ન શું આવશે વત્તા પાઈ અને x એટલે શું થઈ જશે પાઈ x નો વર્ગ એટલે ગુણાકાર પૂરા ચિહ્ન બદલીએ વત્તા છે તો શું થઈ જશે ઓછા એટલે આ પદ કેન્સલ અહીંયા વત્તા છે તો શું થઈ જશે ઓછા ક્લિયર
હવે ધ્યાન રાખજો ઓકે અહીંયાથી થોડું ધ્યાન રાખજો કે વત્તા ને ઓછા એટલે કરવાના શું છે આપણે ઓછા ક્લિયર અહીંયા x નો વર્ગ છે અને અહીંયા x નો વર્ગ છે તો માનું છું કે આપણે અહીંયા બાદબાકી કરવાની રહેશે પણ સૌથી અહીંયા એક વસ્તુ છે કઈ વસ્તુ છે પાઈ ક્લિયર તો ધ્યાન રાખજો કે આની આપણે બાદબાકી કઈ રીતે કરવાની છે 3 તો 3 જ યાદ રાખજો माइनस पाई छे तो इना माइनस पाई रखते हैं एक्स नो वर्ग इना ये एक्स नो वर्ग रखते हैं वही संख्या अने बाकी नंबर जो त्राण एक्स वर्दा एक छे ठीक ओके तो भागाकार पूरो गुणाकार पूरो चिन्ह बदले जा सर्वनाम है बात बाकी ये एक्टिव वस्तु करता अपन ने अबे जो मर्ड से अपन ने जो मर्ड से अपन ने सो मरो छे थ्री माइनस अपन ने सो मरी गिर छे पाई गुणिया अपने सूम में रचे x अने x आप लोग प्रथम पर अने महिला आप लोग सोचे x x x कैंसल करें तो अपने आंसर सूम में लिखे चे 3 minus 5 अने किधर रह गया चे x अने क्या हम किधर सो रहे ऊपर अने पहली थी भागाकार पूरा अबे गुणाकार करती करिए आपने चिन्हों को ध्यान रखी सो पहला x अने x બરાબર x અને x એટલે x ની શું થઈ ગઈ છે ઘાત ઓકે અને 3 પાઈ ઓ x એટલે આ પર x વાળો ક્લિયર થયો હવે અહીંયા ધ્યાન આપણે રાખીશું ફરી 3 માઈનસ પાઈ ઓ તો 3 માઈનસ પાઈ બરાબર છે અ બીજું પાઈ છે એને આપણે ક્યાં મૂકીશું 12 અને બીજા આપણા x છે 3 ઓકે એટલે 3 માઈનસ પાઈ ઓ x અને પાઈ જેનો આપણે સાદો રૂપ આપ્યો તો શું આવે છે 3 minus 5 પર 3 minus 5 કૌંસ ની અંદર અને બીજો જે પાઈ છે તે અને બીજો જે x છે એને ક્યાં મૂકવામાં આવ્યા 12 ઓકે ક્લિયર એટલે ભાગાકાર થયો ગુણાકાર થયો હવે આપણે શું બદલીશું ચિહ્ન વત્તા છે તો ઓછા બરાબર એટલે આખો પદ આપણો શું થઈ જશે રદ થઈ જશે અહીંયા વત્તા છે તો શું થઈ જશે ઓછા ક્લિયર હવે અહીંયા આપણે ધ્યાન રાખીશું કે વત્તા અને ઓછા એટલે કરવાના શું છે આપણે ઓછા બરાબર તો ધ્યાન રાખો કે અહીંયા પણ x છે અહીંયા પણ x છે એને ક્યાં મૂકી દેશું 12 અહીંયા 1 છે અને અહીંયા 1 છે આ સોરી અહીંયા જે 1 છે એને આપણે ક્યાં મૂકી દેશું 12 હવે આ 3 છે એ 3 બીજા 3 ગુણ્યા પાઈ કરીશું તો શું રહેશે પાઈ અને પાઈ ગુણ્યા પાઈ કરીશું એટલે પાઈ નું શું થઈ જશે વર્ગ કેવાનો મતલબ પહેલા આપણે x ને આગળ કાઢી લીધા કૌંસની બહાર પછી આપણે 1 ને કાઢી લીધા પછી આપણે કોને કાઢ્યા છે 3 ને બીજું 3 ગુણ્યા પાઈ કર્યા તો શું થઈ ગયા 3 પાઈ માઈનસ તો ધ્યાન રાખજો બીજું પાઈ ગુણ્યા કરીશું શું થઈ જશે પાઈ નો વર્ગ ક્લિયર એટલે ભાગાકાર પૂરા ગુણાકાર પૂરા ચિહ્ન બદલાયા અને સરવાળોને બાદ બાકી હવે આ આપણને કરતા સરવાળો બાદ બાકી કરતા આપણને આન્સર મળ્યો શું મળ્યો છે આપણને આન્સર તો 3 શું છે 3 માઈનસ 3 पाई વત્તા આપણને पाई ગુણ્યા पाई पाई ગુણ્યા पाई અને આપણને એક બીજો આન્સર મળી ગયો છે અને પ્રથમ પર કયો છે આપણો x અને અહીંયા પણ આપણે ધ્યાન રાખીશું તો બીજો આપણને મળે છે શું મળે છે पाई અને બીજો આપણને શું મળી જાય છે x એટલે કે આપણને આ પ્રથમ આખો પદ મળ્યો છે હવે કેન્સલ કેન્સલ શું થયા x તો આપણી પાસે શું રહી ગયું તો 3 રહી ગયા એને ઉપર મૂકીશું માઈનસ 3 પાઈ એને ઉપર મૂકીશું પાઈ ગુણ્યા પાઈ કરીશું તો શું મળી ગયા આપણને પાઈ નો વર્ગ એટલે પ્રથમ પદનો ભાગાકાર આપણે પ્રથમ પદ વડે કરવામાં આવ્યો તો આપણને આન્સર મળી ગયો ચાલો હવે આપણે શું કરવાનો રહેશે ગુણાકાર કરવાનો રહેશે x ની સાથે અને આ કૌંસ તો 3 ના 3 માઈનસ 3 પાઈ ના 3 પાઈ पाई નો વર્ગ અને બીજો કોની સાથે ગુણાકાર કરવામાં આવ્યો છે x સાથે ક્લિયર હવે તો આનો ગુણાકાર કરીશું અહીંયા પણ વત્તા છે અહીંયા પણ વત્તા છે તો અહીંયા આપણે શું મૂકીશું વત્તા ક્લિયર હવે 3 ના 3 માઈનસ 3 પાઈ ના પાઈ પાઈ નો વર્ગ ના પાઈ નો વર્ગ અને જે બીજો પાઈ છે તેને આપણે ક્યાં મૂકીશું 12 ભાગાકાર પૂરા ગુણાકાર પૂરા હવે આપણે શું બદલવાના રહેશે ચિહ્ન હવે અહીંયા વત્તા છે તો આપણે શું સમજવાના રહેશે ઓછા એટલે આખો પદ આપણો શું થઈ જશે રદ થઈ જશે બરાબર છે તો અહીંયા વત્તા છે તો આપણે શું યાદ રાખીશું ઓછા એટલે ફક્ત ઉપર કેટલા રહી ગયા છે 1 અને નીચે નું 3 ના 3 3 પાઈ ના 3 પાઈ
અને પાઈ પાઈ ગુણ્યા પાઈ એટલે પાઈ ની શું થઈ જશે 3 પાઈ ક્લિયર એટલે 3 ગુણ્યા પાઈ કર્યા તો શું થઈ ગયા 3 પાઈ બરાબર 3 પાઈ અને ગુણાકાર પાઈ સાથે કર્યો તો 3 પાઈ ની કેટલી ઘાત બની ગઈ 10 માં પ્લસ માઈનસ એટલે માઈનસ પાઈ નો વર્ગ અને પાઈ એટલે પાઈ ની શું થઈ ગઈ 3 પાઈ ક્લિયર એટલે ખાલી આટલું ધ્યાન રાખજો બરાબર ભાગાકાર કરવાના રહેશે ગુણાકાર કરવાના રહેશે ચિહ્ન બદલવાના રહેશે સરવાળો અને ભાગ પણ ખાલી કોની સાથે લઈને જવાનું છે પાઈ ની સાથે છે તો આપણી એ ઓકે આ પણ એકદમ પોઝિટિવ માં લેશું રી આસાન છે થોડું સરવાળા બાદબાકી કરતી વખતે ધ્યાન રાખીશું એટલે માનું છું કે બંને રીત થોડી કન્ફ્યુઝન વાળી છે પણ ધ્યાન રાખજો પછી ત્રીજી રીત જોઈએ છે ચાલો અહીંયા પણ ફરીથી ભાગાકાર ગુણાકાર ચિહ્ન બદલો સરવાળો અને બાદ કરો x ની 3 ઘાત છે બરાબર પહેલા સૂત્ર તો કોણ છે 3 2 1 0 ઓકે ડાયરેક્ટ શું કરવાનું રહેશે ભાગાકાર x ની 3 ઘાત x ગુણ્યા શું કરવાના રહેશે x અને બહાર કેટલા છે 2x એટલે અઘરું ને તો એ અઘરું નથી આસાન છે x x ગયા એટલે આપણને શું મળે છે x નો વર્ગ મળે છે છેદમાં 2 મળે છે પણ આનો જે આપણે આન્સર લખીએ ને તારી પર લખાય 1 ના છેદમાં 2 અને x નો વર્ગ તારી પર લખાય તો આપણે એને મૂકી દીધા શું મૂકી દીધા 1/2 x નો વર્ગ એટલે ભાગાકાર પૂરા બરાબર શું કરવાના રહેશે આપણે હવે શું કરવાનું રહેશે ગુણાકાર ઓકે એટલે ભાગાકાર કર્યો તો 1/2 x ની 2 ઘાત હવે આપણે કરીશું ગુણાકાર ઓકે તો ગુણાકાર કરતી કરીએ ધ્યાન રાખીશું કેટલા છે આપણી પાસે કેટલા છે 2x ઓકે 2x એટલે 2 ગુણ્યા શું લખીશું x વત્તા બીજા આપણી પાસે કેટલા છે 1/2 x અને x 2 2 કેન્સલ કરો બરાબર અને બીજા આપણે કયા કેન્સલ કરીશું આપણે x એટલે કેટલા હોય 2 2 કેન્સલ કર્યા એટલે 1 2 અને 3 એટલે આપણી પાસે ગુણાકાર કરતા કેટલા આવી ગયા છે x ની 3 ઘાત ફરીથી બરાબર ભાગાકાર કર્યો તો 1/2 x નો વર્ગ મળ્યો જે તમને બતાવ્યો કઈ રીતના આવ્યો ઓકે પછી આપણે શું કર્યો છે ગુણાકાર તો ગુણાકાર કરતી કરીએ 2 2 કેન્સલ થઈ ગયા 1 ની ગણતરી થતી નથી x / x / x એટલે x થી શું થઈ ગયા છે 3 ઘાત ચાલો અહીંયા પ્લસ છે અહીંયા પ્લસ છે એટલે અહીંયા નિશાની નિશાની આવશે પ્લસ થી હવે અહીંયા 5 છે તો 5 એકુ 5 એના 2 અને x નો વર્ગ ક્લિયર ડાયરેક્ટ ગુણાકાર ચલો ભાગાકાર થયો ગુણાકાર થયો હવે આપણે શું બદલીશું ચિહ્ન વત્તા છે તો ઓછા એટલે આ પદ રદ વત્તા છે તો શું થઈ જશે ઓછા ક્લિયર હવે અહીંયા ધ્યાન રાખજો કે 3 છે અને અહીંયા 5/2 છે અને અહીંયા માઈનસ છે તમે તમને કરીને બતાવો 3 ગુણ્યા x / x ઓકે અને નીચે કેટલા છે 5/2 × x × x અને માઈનસ માં છે તો 2 તાલી કરીશું તો કેટલા થઈ જશે 6 અને 6 માઈનસ 5 કરીશું એટલે આપણને કેટલા મળશે 1 જ મળશે નીચે 2 ના 2 અને x નો જે વર્ગ છે તે ફરીથી ધ્યાન રાખજો 2 તાલી 6 બરાબર 2 તાલી 6 અને અહીંયા પ્લસ ના કરતા શું કરવું પડશે માઈનસ તો 2 તાલી 6 6 માંથી 5 ગયા એટલે કેટલા રહેશે 1 નીચે જે 2 આવશે તે x ના વર્ગ ના x નો વર્ગ ઉપર થી ઉતાર્યા પ્રમાણે અને ઉપર થી ઉતાર્યા 1 બરાબર એટલે ભાગાકાર થયો ગુણાકાર થયો ચાલો એટલે આપણને 1/2 x નો વર્ગ ઉપર થી ઉતાર્યા 3x અને ઉપર થી ઉતાર્યા 1 ઓકે ચાલો હવે ફરીથી ભાગાકાર કરવો પડશે આપણને એટલે આપણી પાસે શું છે 1/2 ગુણ્યા x ગુણ્યા કેટલા છે x અને બહાર કેટલા છે આપણી પાસે 2x x x કેન્સલ કરીએ બરાબર હવે ગુણાકાર 2 2 4 એટલે આપણને જે આન્સર મળશે ને તે આવો મળશે 1/4 x કઈ રીતે ગુણાકાર કરવાનો થોડાઈ ના મુકતા 2 2 4 ઓકે એટલે આપણને આન્સર મળે છે 1/4 x એને આપણે ક્યાં મૂકીશું ઉપર એટલે ભાગાકાર પૂરો ત્યાર પછી આપણે ગુણાકાર કર્યા બરાબર ભાગાકાર કર્યો તો આપણને આન્સર કેટલો મળે છે 1/4 x હવે આપણે જે કરવાના છે તે શું કરવાના છે ગુણાકાર તો ફરીથી 2 / x વત્તા 1/4 / x ક્લિયર તો આપણે ઉડાવીએ છે તો 2 2 કેટલા રહેશે 4
એટલે આપણને જે આન્સર મળે છે તે કેટલો મળે છે એક તૃતીયાંશ એને આપણે કેમ મૂકી દેશું નીચે s અને x એટલે x ની શું થઈ જશે ઘાત ઓકે ચાલ અહીંયા આસન છે 5 એક 5 એટલે 5 ના છેદમાં 4 અને નીચે કેટલા રહેશે x ભાગાકાર પૂરા ગુણાકાર પૂરા હવે આપણે શું બદલવાના રહેશે ચિહ્ન વત્તા છે તો ઓછા પર કેન્સલ વત્તા છે તો ઓછા ઓકે ધ્યાન રાખજો 4 તાલી 12 12 માંથી 5 ગયા તો કેટલા મળશે 7 ફરીથી 4 તાલી 12 12 માંથી કેટલા માઈનસ કરવાના 5 પ્લસ તો એટલે માઈનસ કેમ ચિહ્ન બદલાઈ ગયું એટલે આન્સર મળશે 7 અને નીચે 4 અને પેલા x અને પેલા 1 છે ભાગાકાર પૂરા ગુણાકાર પૂરા ચિહ્ન બદલાયા હવે આપણે શું કરવાનું રહેશે જે આપણને સરવાળા બાદ બાકી કરીશું તે ચાલો પહેલો 7 ગુણ્યા x છેદમાં કેટલા છે 4 એટલે 12 પ્રથમ પદ કયો છે 2x એટલે 2 ગુણ્યા x xx ગયા xx આપણા ગયા તો ઉપર આપણને આન્સર કેટલો મળશે 7 જ મળશે અને નીચે 4 નું કેટલા મળશે 8 ફરીથી xx ગયા 7 ના 7 અને નીચે 4 દો કરીશું તો કેટલા મળશે 8 ઓકે ભાગાકાર પૂરો ગુણાકાર પૂરો બરાબર છે એટલે આપણને જે મળ્યા તે આપણને મળી જશે 7 ના છેદમાં 8 ઓકે હવે આપણે શું કરવાનું રહેશે ગુણાકાર તો ગુણાકાર કરતી ઘડી આપણે ફરીથી આપણે ધ્યાન રાખીશું કે શું મળશે આપણને 2 ગુણ્યા x વત્તા કેટલા છે 7 ના છેદમાં કેટલા છે આપણી પાસે 8 ઓકે ઉડાવીએ 2 ચોક કરીશું તો આપણને કેટલા મળી જશે 8 એટલે આપણને જે આન્સર મળશે એ 7 નો 7 અને નીચે આપણને કેટલા મળી જશે 4 અને પેલા જે x છે હવે ધ્યાન રાખજો કે અહીંયા કે આપણે કરવાનું રહેશે ઓકે 5 7 35 અને 35 માંથી 8 જશે એટલે આપણે જે 35 આવશે કેટલા આવશે 35 5 7 35 અને છેદમાં કેટલા આવી જશે 8 ક્લિયર એટલે ભાગાકાર બોલો ગુણાકાર બોલો ઓકે ભાગાકાર પૂરો ગુણાકાર પૂરો આપણે શું બદલવાના રહેશે ચિહ્ન વત્તા છે તો